गुड मॉर्निंग फ्रेंड्स, आज मारी पास एक बड़ोड़ा थी एक फ्रेंड आया है जेनु ऑपरेशन मैं 3-4 दिवस पहला करेलू छे। आज सामने थी एक कंसल्टेशन माटे आया है कि भाई मारे सर दुनिया ने कहू छे कि मारू कई रीते ऑपरेशन थयु, कई रीते थवु जोईए ने कई रीते ना थवु जोईए। तो घणा बधा डॉक्टर्स बड़ोड़ा में भी छे पण स्पेशली मारी पास आया, तो आज एमनो अभिप्राय समझी कि एमने शुं हतुं, केवी रीते रह्युं अने एमनो शुं ट्रीटमेंट थयुं। सर प्लीज। थैंक यू सो मच डॉक्टर अफसानो, खूब खूब आभार मानु छू। એવું કહેવામાં આવે છે કે ભગવાન દરેક જગ્યાએ નથી હોતા, એટલે એમણે પૃથ્વી પર માતા પિતા પછી જો કોઈને દરજ્જો આપ્યો હોય તો એ ડોક્ટરનો છે, એમાં સૌથી મોટો શ્રેય એમનો જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી। અહીંયા આવ્યા પછી મારી જે ક્વેરી, કન્ફ્યુઝન, ડાઉટ, જે સાયકોલોજી, ડિપ્રેશન, જે પ્રકારના 17 વર્ષથી હું પ્રોબ્લેમ ફેસ કરી રહ્યો હતો, માત્ર એમણે મારું એક મિનિટમાં એ કન્ફ્યુઝન દૂર કરી નાખ્યું। ના કોઈ કન્સલ્ટેશન, ખાલી એક ફોન કોલ પર એમણે તમને કીધું કે તમે આવો, તમે ચિંતા ના કરો। એમણે પ્રોપર સાચું સચોટ માર્ગદર્શન આપ્યું કે પંકિતભાઈ આમાં કશું ગભરાવવાની જરૂર નથી, અને એ રીતે એમણે આખું મને સમજાવીને આખી સર્જરી એમણે કરી નાખી। મને ખબર પણ નથી પડી હસતા હસતા। ત્યાર પછી જે સર્જરી પછીનું જે ફોલોઅપ છે એ પણ એટલું જ સ્ટ્રોંગ છે કે તમને સામેથી સ્ટાફ પણ ફોન કરે છે કે ભાઈ તમને કોઈ તકલીફ છે, આમ છે તેમ। એટલે આ રીતે એક પ્રકારે બહુ સારું સચોટ માર્ગદર્શન સાથે સચોટ નિદાન જે ડૉક્ટર સાહેબે આપ્યું એમના માટે હું એમનો ખૂબ ખૂબ ઋણી છું। આજે સ્પેશિયલ મને એવું થયું કે લાવો સરનો એક સારો એક રિવ્યૂ આપવામાં કોઈ વાંધો નથી, કે અમે જે તકલીફમાંથી પસાર થયા છે, જો કોઈ બીજું એવું સંકોચ થતું હોય તો આ વિડીયો જોયા પછી કદાચ એમનો સંકોચ દૂર થાય એટલા માટે સાહેબ થેન્ક યુ સો મચ સર। માય પ્લેઝર સો થેન્ક યુ સો મચ ફ્રેન્ડ્સ, આઈ ફીલ વેરી પ્રિવિલેજ, અમુક વખત વધારે પડતું રિસ્પોન્સિબિલિટી લાગે જ્યારે આટલા સારા માણસ સારા શબ્દો મારા માટે બોલે, પણ મારો ઓલવેઝ ઉદ્દેશ્ય એ હોય છે કે આઈ વોન્ટ ટુ હેલ્પ પીપલ, આઈ વોન્ટ ટુ હેલ્પ સ્મોલર ટાઉન, મિડલ ક્લાસ પીપલ, લોઅર ક્લાસ પીપલ, તો એના માટે થઈને હું આ બધી પ્રોસિજર્સ કરતો હોઉં છું, અને આ રિવ્યૂ એમને જે આપ્યું એના માટે થેન્ક યુ સો મચ સર।